આજ પાર્યો તમે નો સાંભળતા હું શીખામણ દઈ દઈશ જરાય નહીં બેન. હા વાવ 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 એ વાવ કોઈ મારાથી કેટલું શરમાય છે તમારાથી શરમાય છે પણ મારા હામું ડોરા કાઢે છે એ સગુણા વાવ રડોમાં આવે આટલું બધું રડાતું હોય તો ચૂપ થઈ જાવ રડોમાં એમ કહું છું ન્યા આવો પછી આપણે ઈ જ કરવાનું છે ચૂપ થઈ જાવ હા કોયલ હવે તું લઈને વે અને માને તો રોવાનો દેતી લઈને કાઈ થઈ જા તો આપણી ઉપર આવીશ તમે નો રોતા બહુ ના ના બેન. હો ઓલા દાદાએ ના પાડી કે એને કેજો બહુ નો રડે આવજો બેન. આવજો તમ તારે હારું ભાળો તો બીજી વાર આવજો જતો ખરા રડે છે બાપા કોયલ આલે ઈ લેતી આય બહુ હાટું હમણાં આવો બાપ ખમા મારા કાળજાના કટકા, જુગ જુગ જીવો મારા લાલ, તારી જનતાને તને જાજી જ વાત કરી. ખમા ખમા ને ખમા. દીકરી પોકરણ ગઢની ધરા ઉપર આજ તવર કુળના શાખના રાજપૂતોએ આજ તમારો લીલાગર માંડવો રોભ્યો અને દીકરી દાયજો પણ તારા માવતરે અપરંપાર કર્યો. હીરા મોતી માણેક જવેરાત કોઈ પણ જાતની કચાશ આજ તારા દાયજાની અંદર આ તારા ભાગ્ય માવતરે મૂકી નથી. છતાં પણ જ્યારથી માંડવાની હેઠ બેઠા છો ને ત્યારથી જેમ હાડ મહિલાની આ સગુણા બા વીજળી કડાકા મારે અને મેઘ વરહે ને એમ તારા આંખની અંદરથી જીણા જીણા મોતી રાની જેમ આવડા પડા જાય. શું મારા વાલપના વિહારમાં, શું મારા અંતરના આત્મા હું હૈયાની અંદર દુઃખ લઈને જાશ. શું આવા ભીતરની અંદર ભેદ હમાવીને જાશ જેના લીધે આજ માંડવાની હેઠ તારી જનતાની નજરની સામે નજર માંડી હકતા નથી દીકરી. પણ તારા હૈયાની વાત ને તારા આહુડાના ભાર જો તારી જનતા ન સમજી હકે ને તો જગતની માલી બાર બીજું કોઈ સમજી હકે નહીં મારા બાપ. હું જાણું છું કે માંડવાની હેઠ એક ચાર ચાર મંગળતારા સુના વેડતા માંડવાની હેઠ મળી જાય વીર તન ખામી રહી ગઈ મારા બાળ. એક જોતલિયા વેડની તમને ખામી રહી ગઈ છે પણ દીકરા આવી વિદાયું તો એને ખબર હોય કે જેને જવતલિયો વીર નો હોય, જેને પાદર ઓળાવે મો ભાઈ નો હોય, જેને રાખડી બાંધનાર એક સગો માડીનો દાયો બાંધવો ન હોય ને જેને વીર પહલીના ચોખલા જમનાર વીરલો નો હોય ને બેનને ખબર હોય કે વીરા વિનાની વિદાયું કેવી વહમી હોય. વીરા વિનાની વિદાયું કેવી દોયલી હોય મારી સગુણા બા. પણ જે જનતાએ દીકરી ઓળાવી હોય, જે બાપે દીકરી ઓળાવી હોય, એ માવતરને ખબર હોય કે દીકરીની વિદાયની વેડા કેવી હોય. સગુણા જેમ વિના વિનાના માંડવાની હેઠ તમે ધલવલી યાર છો ને એમ જ પુત્ર વગરની આ વાંજણી મિણલ ભાઈ પણ માંડવાની હેઠ ધલે ઓળે પણ કેને કેવી દલડાની વાતો, કેને કેવી મંડળાની વાતો. માયલો રુદિયો રૂવે ભીતર જરે સગુણા બા. દીકરી પાટાનો બાંધનારો હોય ને કદ્યાય પારકી પીડમાં જાણે નહીં, પીડમાં જાણે એક માયલો આતમ રામ. સગુણા બા
અને દીકરી જન્મે એટલે વિધાતાના ચોપડાની અંદરથી પારકી લખાઈને આવે. દીકરી પારકું ધન હોય, દીકરીના ઓરતા કદાચ માવતર હોતા નથી. ઉંમર લાયક થાય એટલે પોત પોતાના સાસુ સીધા હું પડે આ વિધિનું વિધાન છે. અને એટલે જ કહેવતની અંદર કહેવાય છે કે દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય. સગુણા બા બગીચાની અંદર ગમે એવું માડી પુષ્પને ખીલવે ને એટલે એક દિવસનો સમય આવે એ પુષ્પ પૂરેપૂરું ખીલી જાય ને એટલે એ પુષ્પને પણ ડાળી છોડીને મંદિર યાની અંદર ભયું જવું પડે આ વિધિનું વિધાન છે. સગુણા દીકરી આજ તમર કુળના શાખના રાજપૂતોએ આજ પઠાર કુળને વેવાયું ધાર્યા છે. દુખડા અપરંપાર દેશે કારણ કે જે વેરીલા હતા ને એને વેવાયું ધાર્યા. પ્રભાતનો પોર થાય એટલે તમારી વેળલાની વિદાય થાય. અને સગુણા બાઈ પિંગલ ગઢના પરંગણાની અંદર જ્યારે પૂગી જાવ ને તેથી એક વાત યાદ રાખજો, જ્યાં સુધી સગુણા બા પુકર ગઢડો હિમાળો પૂરો થાય નહીં ને ત્યાં સુધી ઘૂંઘટો ઉગાડીને જોતી ને કારણ કદાચ જો મારા કાળજાના કટકા ઘૂંઘટો ઉગાડીને આજ પુકર ગઢના કાંકડા હમો મીઠ મંડાઈ જાહે ને તો માવતરની માયા મેલા હે નહીં. આ માવતરની માયા ભૂલા હે નહીં માટે ભૂલ કર્યા વગર પણ પુકર ગઢના કાંકડા હમો મીઠ નો માંડશો મારા બા. આજે લાજનો ઘૂંઘટો તાણીને જાવ છો ને આ ઘૂંઘટાની અંદર તમર કુળના શાખના રાજપૂતોની લાજ લઈને જાવ છો. લાજને હાચો સગુણા બા છતાં પણ તારી જનતા આજ આ મિનલબાઈ એની કોખને ધન્યતા અનુભવે છે કે કારણ આજ સુધી આપણા મઠ મંદિરની અંદર બેઠી માત હિંગળાદને એટલી અરજુ કરતી, આઈ 9 લાખ લોબડી આડી ભાતીકર ભેડિયા વાડી, આઈ મારી કુળની હિંગળાદ મારા ખોડાની અંદર એક રાજકુમાર કેમ ન આપ્યો. તેથી આ ભાગણી મિનલભાઈ એટલું કહે છે કે યુગો યુગો સુધી માતા મિનળદે બનાવજે, કદાચ મારા ખોળાની અંદર એક રાજકુમાર આપીશ નહીં ને તો આ જનતાના ખજાને ખોટ નહીં પડે, પણ મારી સગુણા દીકરી આપવાનું ભૂલીશ નહીં. કારણ કે મારે મન તું સાચો રાજકુમાર છે. મારી દીકરી સગુણા આપવાનું ભૂલીશ. સગુણા બા એટલે જે ભગત જનની જણજે કા દાતાર કા સુર નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ તારો નૂર. પણ જેથી જનનીના ઉદરની અંદર જ્યારે સગુણા બા કપાતર પાકે ને તેથી એમ જનની પણ એટલું કહે કે જનની બિચારી શું કરે એને પથ્થર પડ્યા પેટ નવ નેજા જેથી પાણી ચડે પથ્થરા ભીજાય ન કોર. કારણ કે પથ્થરાની માથે પાણી રેડતા પણ પથ્થરો ભીજાતો નથી પરંતુ સુકો થાય છે. એમ તારી જનતા એટલું કહે છે કે દીકરા આ હરિયાની અંદર ભીનાને ભીના રેજો, કોઈ દિવસ સુકા ન થાશો. સાસુ દેખી જીણા બળજો, સસરા દેખી ગુગટ તાણજો, નણંદ બાને બેની સમાન માનજો. અને આ હરિયાની અંદર તારા સાર મંગળ સુના વર્તા પણ મારા આત્મના રામ મારા હૈયાના હારલા મારા વાલમના વિહામાં દેરીડાને વિરાજમાન માનજો. કારણ કે આજ તારા માવતર પાપી પેઠે પાછા રહી ગયા મારા બાળ નેત્ર માંડવાની હેઠ જવતલની આમ હૈયાની અંદર લઈને ન જાતો દીકરી. આને અંદર પણ મારા ઈશ્વરનો કાંક દીકરા પૂરું છે. હવે સગુણા બા બહુ રવાય નહીં, કારણ કે પોકરણગઢના પરંગણાની અંદર હાહર વેડના વેડલા રાજ હવે જતી વેળાએ તમારી દરડાની વાતો કરતા જાઓ, મતડાની વાતો કરતા જાઓ. કારણ કે હાહરિયાની અંદર તને નાણું તો અઢળક મળશે પણ માંડવાની હેઠ આવું ટાણું નહીં મળે. માટે જે પણ માં દીકરીની વેદનાની વાત છે, કદાચ પણ ઉછેરવામાં તમને કોઈ પણ જાતની ખામી રહી ગઈ હોય ને તો વિના સંકોચે તારી જનતાને કહેતી જા મારા બાળ, વિના સંકોચે કહેતી જા. અરે હા માતાજી, તમે તમારી લાટકી સગુણાને સાસરે તો વળાવો છો માતાજી, પણ એ તો જાણો છો ને માતાજી
કે કોના ઘરે વળાવો છો માતાજી? જાણો હો મારા બાળ, કે કાલનો સૂર્યનારાયણ ઉગતા અમે અમારા સાસરિયામાં જશું માતાજી. જાશો મારા લાલ. સાસરિયામાં પગ મૂકતા સાથે મારી સાસુ જેઠાણી નણંદર મને પૂછે માતાજી, અરે સગુણા તમારે ભાઈ કેટલા? ત્યારે અમે એને શું જવાબ દઈશું? મારા દીકરા, જેથી હારિયાની અંદર આવા કઠોર શબ્દ તારા હૈયાની અંદર કાનની અંદર હમાવી જાય ને તેથી દીકરા આપણી કુળની હિંગળાજને અરજુ કરજો, દ્વારકાના નાથને અરજુ કરજો. કદાચ મીરાનો ભગવાન બની ગયો હોય, કુંવરબાઈનો જો મામેરા પૂરી ગયો હોય અને જો નરસિંહ મહેતાની ઊંડી સ્વીકારી ગયો હોય ને હૈયાની અંદર હામ ધરજો, એક દી તારો વીર પણ જરૂર બની જાય. આશા તારી જનિતા આપે સગુણા બા. સ્વર્ગથી પણ સોહામણું માનવને મૃત્યુ લોક એક બે વાત ઘણી દોયલી એક મરણ ને બીજો વિયોગ. આજ તારી અને તારી જનતાના આ માંડવાની હેઠ વિયોગની વાત છે દીકરી. હવે જાજુ રોભાઈ ને કારણ કે તમારા આહુડાનો ભાર તમારી જનતાથી જીવાતો નથી અને તમારા એક એક શબ્દ તમારી જનતાના કાળજા વિધાય જાય મારા બાળ. માટે આવા આકરા શબ્દો બોલાઈને વેડલા તમારી રાહ જોવે. આહરે સીતાવી જાવ મારા બાળ, આહરે સીતાવી જાવ. આવી રૂડી કાયા બલિયાની દાણે ઈજી કોરે બાદો હીરનો રે માળારા ઈજી કોરે ના દીકરી, દીકરી થોડો રાને વિચાર એ વિદાયું વેડા વૈદાય છે રે. Ha ha ha.